હું આવ્યો છું અત્યારે સ્કુઝો ડેઝર્ટ કેફેમાં, જ્યાં તમને કંઈક નવું ખાવા મળશે, જેમ કે પોપ્સિકલ છે, જીલાટો છે. જીલાટોસ આપણે છે ને આઈસ્ક્રીમ કરતાં એક પ્રીમિયમ વર્ઝન છે, નેચરલ પ્રોડક્ટ છે. કેમ કે આપણા જીલાટોસ છે તો એની અંદર લેસ શુગર આવે છે, ક્રીમ આવે, મિલ્ક આવે અને ફ્રૂટ્સ આવે. ઓકે, બીજું કાંઈ એડેડ નથી આવતું. જીલાટોસ નામ કેવી રીતે પડે? જીલાટોસ એકચ્યુઅલી ઇટાલિયન પ્રોડક્ટ છે. ઓકે, આપણે નોર્મલી આઈસ્ક્રીમ્સ ને એ બધી કહેતા એમથી ઇટાલિયનમાં જીલાટોસ નહીં કહે છે. ઓકે, એટલે પ્રોડક્ટ જ ઇટાલિયન છે, એટલે આપણે બી અહીંયા જીલાટોસ જ રાખીએ. સાહેબ આ શું ઇન્ડિયા ફર્સ્ટ લાઈવ પોપ્સિકલ કોન્સેપ્ટ? આ છે ને અમારું સ્કુઝોનું આખા ઇન્ડિયામાં ફર્સ્ટ લાઈવ પોપ્સિકલ કોન્સેપ્ટ અમે લાવ્યા છે. એટલે અમારા બધા સ્ટોર્સમાં આ વસ્તુ મળશે તમને, ઇન્ડિયાઝ ફર્સ્ટ લાઈવ પોપ્સિકલ કોન્સેપ્ટ. જો ભાઈએ જે ઓલ કીવી ને મેંગો રાખેલા હતા ને, એ આ રીતના શેપ આવે એટલા માટે હું એમ કહીશ કે 100% એકવાર અહીંયા આવીને ટ્રાય કરવા જેવી છે. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું ને હું છું અત્યારે રાજકોટ સિટીમાં. હું આવ્યો છું અત્યારે સ્કુઝો ડેઝર્ટ કેફેમાં, જ્યાં તમને કંઈક નવું ખાવા મળશે, જેમ કે પોપ્સિકલ છે, જીલાટો છે. જીલાટો વિશે જેને નો ખ્યાલ હોય કહી દઉં, વન ટાઈપ ઓફ આઈસ્ક્રીમ જેવું છે, જેમાં સુગરની માત્રા બહુ ઓછી હોય છે, ટેસ્ટ ખરેખર એક નંબર હોય છે. અને પોપ્સિકલ બી એક વન ટાઈપ ઓફ ગુલ્ફી જેવું છે, જે લાઈવ તમારી સામે બનાવવામાં આવે છે, એક્ઝોટિક ફ્રૂટ્સમાંથી બનાવવામાં આવે છે, અને ટેસ્ટ ખરેખર બહુ જોરદાર હોય છે. હવે લોકેશનની વાત કરું તો રાજકોટના 150 ફૂટ રિંગ રોડ ઉપર વન વર્લ્ડ આવે ને, એમાં એક્ઝેક્ટ નીચે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર આ જગ્યા આવેલી છે. એડ્રેસ નંબર બધું સ્ક્રીન ઉપર બી લખાઈને આવે છે અને ડિસ્ક્રિપ્શનમાં બી આપી દઈશ. ડેઝર્ટમાં વાત કરીએ તો થિક શેક, મિલ્ક શેક, ઘણી બધી વસ્તુઓ છે, વોફલ્સ છે. હવે અંદર જઈએ, મેઇન આપણે પોપ્સિકલ અને જીલાટો ટ્રાય કરવાના છીએ, અને ઓનરને મળીને આગળ ટેસ્ટ કરીને બધું તમને જણાવું. ચાલો શરૂ કરીએ. કેમ છો સાહેબ, મજામાં? બસ મજા. સાહેબ તમારું નામ જણાવી દો. મારું નામ શિવમ છે. આ સ્કુઝો ડેઝર્ટ કેફે છે. ઓકે, લોકેશન પરફેક્ટ શું કહેવાય? અયોધ્યા ચોક પાસે છે, વન વર્લ્ડ બિલ્ડિંગ, શોપ નંબર 4. ટાઈમિંગ સવારે 11 થી રાતે 1-1.5 વાગ્યા સુધી. ઓકે, આ તમે જે કહો છો આપણે દેશી લેંગ્વેજમાં એને કુલ્ફી કહી છે, એનું નામ કેમ એવી રીતે તમે દો છો? પોપ્સિકલ્સ એટલે અમે રાખી છે કેમ કે આ બધી પ્રોડક્ટ છે ને નવી છે, અને અમે નેચરલ બનાવી છે, લાઈવ જ બનાવી છે. લાઈવ બનાવી છે, નેચરલ બનાવી. જેમ કે ફ્રૂટ્સ છે બધા, તો ફ્રૂટ્સનો ખાલી જ્યુસ કરીને આપણે આમાં પોપ્સિકલનો શેપ આપી છે. ઓકે, અને એ રીતે સેલ કરી છે. ઓકે, અને આ જીલાટોસ આ કેવી રીતે તૈયાર થઈ છે? જીલાટોસ આપણે છે ને આઈસ્ક્રીમ કરતાં એક પ્રીમિયમ વર્ઝન છે, નેચરલ પ્રોડક્ટ છે. ઓકે, જેમ કે આપણે નોર્મલી આઈસ્ક્રીમ્સ ખાતા હોય તો ઘણા બધા આઈસ્ક્રીમ્સમાં લખેલું હોય છે ફ્રોઝન ડેઝર્ટ, કે પ્યોરલી એને આઈસ્ક્રીમ્સ ન કહેવાય. કેમ કે આપણા જીલાટોસ છે તો એની અંદર લેસ શુગર આવે છે, પ્લસ ક્રીમ આવે, મિલ્ક આવે અને ફ્રૂટ્સ આવે. ઓકે, બીજું કાંઈ એડેડ નથી આવતું. જીલાટોસ નામ કેવી રીતે પડે? જીલાટોસ એકચ્યુઅલી ઇટાલિયન પ્રોડક્ટ છે. ઓકે, આપણે નોર્મલી આઈસ્ક્રીમ્સ ને એ બધી કહેતા એમથી ઇટાલિયનમાં જીલાટોસ નહીં કહે છે. ઓકે, એટલે પ્રોડક્ટ જ ઇટાલિયન છે, એટલે આપણે બી અહીંયા જીલાટોસ જ રાખીએ. બરાબર. એ સિવાય બીજી શું શું વસ્તુઓ રાખીએ છીએ? એ સિવાય આપણે વફલ્સ રાખીએ છીએ, સંડીસ રાખીએ છીએ, ફાલુદા રાખીએ છીએ, પછી મોજીટો છે, કોફી છે, શેક્સ છે. પણ એકચ્યુઅલમાં અહીંયા આવી તો આ તો કોઈ દિવસ કોફી નહીં તો નો જ પીવાય, આ જ ખાવા હોય ને. મેઇન અમારી હાઇલાઇટ પ્રોડક્ટ આ જ છે, પોપ્સિકલ્સ એન્ડ જીલાટોસ. હવે સાહેબ તમારી પરમિશન હોય ને તો એક આ કેવી રીતે તૈયાર થાય છે ને થોડુંક મેકિંગ બતાવીએ તો મારી જેમ ઘણા લોકોને આઈડિયા આવે. જી, થેન્ક યુ. સાહેબ આ વજન કરવાનું કારણ શું છે? વજન કરવાનું એ કારણ કે અમે કોઈ બી જગ્યાએ તમે જાઓ ને, સ્કુઝો ડેઝર્ટ કેફેમાં કોઈ બી જગ્યાએ તમને ટેસ્ટ સેમ મળશે બધી જગ્યાએ. ઓકે, પ્રોપર ટેસ્ટ માટે? પ્રોપર ટેસ્ટ માટે વજન કરીને જ બધું કરે. આ શું નોર્મલ પાણી છે સાહેબ? ગરમ પાણી હોય, એમાં રિફાઇન્ડલી શુગર થોડીક નાખેલી હોય. ઓકે, ફ્રૂટની સ્વીટનેસ છે ને ચડવાય એટલા માટે. બરાબર. આ શું થાય છે સાહેબ? આ છે ને કીવી અને મેંગો બે મોલ્ટમાં લગાડે છે. જ્યારે બનીને તૈયાર થશે ને તો મેંગો અને કીવી દેખાશે ને પાછા સ્ટ્રોબેરીનો જ્યુસ દેખાડશે. ઓકે, જમાવાની છે? હા, જમાવાની છે લાઈવ. સાહેબ આ શું ઇન્ડિયાઝ ફર્સ્ટ લાઈવ પોપ્સિકલ કોન્સેપ્ટ? આ છે ને અમારું સ્કુઝોનું આખા ઇન્ડિયામાં ફર્સ્ટ લાઈવ પોપ્સિકલ કોન્સેપ્ટ અમે લાવ્યા છે.
એટલે અમારા બધા સ્ટોર્સમાં આ વસ્તુ મળશે તમને. ઇન્ડિયાઝ ફર્સ્ટ લાઈવ પોપ્સિકલ કોન્સેપ્ટ. ઓકે, ફર્સ્ટ ટાઈમ આવી રીતના તમે આવી રીતના શરૂઆત કરી? ઇન્ડિયામાં અમે શરૂઆત કરી છે લાઈવ પોપ્સિકલ્સની. આ એકચ્યુઅલમાં ક્યાંથી આ ફ્રેન્ચાઇઝી છે, આ બેઝ ક્યાંનો, ક્યાંથી આ શરૂઆત થઈ? આ છે ને દિલ્હીથી શરૂઆત થઈ છે. ઓકે. ત્યારથી પછી અમારા અત્યારે 12 સ્ટેટ્સમાં અને 24 આઉટલેટ્સ. ઓકે. અને અમારી પાસે છે ને આખા ગુજરાતની માસ્ટર ફ્રેન્ચાઇઝી છે. અચ્છા. અત્યારે અમારી અંડરમાં 2 ફ્રેન્ચાઇઝી છે. કમિંગ સૂનમાં અમદાવાદ છે, મોરબી છે, જામનગર છે, અત્યારે બરોડા છે અને સુરત છે, રાજકોટ અત્યારે 3જી. આ જે સ્ટોર છે એ અમારો સિગ્નેચર સ્ટોર છે આખા ગુજરાત માટે. ઓકે, મતલબ કે કોઈને ચાલુ કરવું એટલે પહેલાં અહીંયા જોવા આવતા છે? પહેલાં અહીંયા આવે. નંબર આપેલો સાહેબનો, તમે કોઈને ફ્રેન્ચાઇઝી જોતી હોય તો બી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો, હે ને? હાજી. હવે ફટાફટ ઓલું જામી જાય ને એટલે આપણે ટ્રાય કરી. ઓલું જામે ને એ ત્યાં સુધી ભાઈ કહે છે કે આપણે આ ટ્રાય કરીએ, ટેસ્ટ કરતા જાય. સ્કૂપની વાત હતી પણ મેં કીધું આપણે સ્પૂનમાં ચલાવીએ. અત્યારે જે તમારો સૌથી વધારે હાઈએસ્ટ સેલિંગમાં હોય ને એ 1-2 આપણે ટ્રાય કરશું. લોટસ બિસ્કોફ કરો. અત્યારે ફૂલ ટ્રેન્ડિંગ જો લોટસ બિસ્કોફ ઘણું હાલે છે. અમારે બેસ્ટ સેલિંગ પ્રોડક્ટ છે. આ સ્વીટનેસમાં આવશે. હા, બટ સારો આવશે. હા, આપણે કોઈથી લીંબુનો આઈસ્ક્રીમ તમે ટ્રાય કર્યો છે કે નહીં? જીલાટો નહીં. આપણી પાસે એક એવી પ્રોડક્ટ છે લેમન એન્ડ કુકીઝ. આ તો વિરોધી નો કહેવાય. ખટ મીઠું લાગશે, તમે ટેસ્ટ કરો, બહુ મજા આવશે. બોલો. ઓહો. અમે જ્યારે આની ફ્રેન્ચાઇઝી લેવા ગયા હતા ત્યારે આ એક જીલાટો ટ્રાય કરીને આખી ફ્રેન્ચાઇઝી ફાઇનલ કરી. શું વાત છે! આ લીંબુ દેખાય છે, ઈ જ છે ને? હા, લીંબુ જ છે. ઓહો. સ્વીટ બી લાગશે, ટેંગી ટેસ્ટ બી આવશે તમને. પણ એટલો બધો ટેંગી ટેસ્ટ નહીં આવે કે તમારું માપે છે. હા. એક આપણી પાસે આપણું અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલે છે ચીઝ કેક. ચીઝ કેક, યસ. આપણી પાસે જીલાટો છે ચીઝ કેકમાં, સ્ટ્રોબેરી ચીઝ કેક. આમ નોર્મલી એક સ્કૂપ આપણે કોઈ બી આઈસ્ક્રીમ ખાય તેમાં કેટલા પર્સન્ટેજ હોય સુગરના? આ આઈસ્ક્રીમ જે ખાતા હોય ને એમાં 8% શુગર આવે. આ જે જીલાટોસ છે ને એમાં 1.5% આવે. આપણી પાસે સોરબે બી છે, એમાં મિલ્ક નહીં આવે, ખાલી ફ્રૂટનો ક્રશ આવશે. રાસબેરી ટેંગી ટેસ્ટમાં આવશે. પલ્પ હોય એવું જ દેખાય છે. હવે પાસે આમાં ટેસ્ટ બધા તમને મળશે. ચોકલેટ મળશે, સ્વીટ મળશે, ટેંગી મળશે, હેઝલનટ લખેલું છે. કોફી બી છે. કોફીમાં બી અમે બીન્સ જે આપણે રોસ્ટેડ બીન્સ જે કોફીઝમાં નાખતા એ જ અમે ક્રશ કરીને નાખી કોફીઝમાં. ઓકે. એ નોર્મલી સ્વીટ બી નહીં આવે, ટેંગી બી નહીં આવે, એ કોફીની જેમ કડવું જ આવશે. અચ્છા. આ ગુઆવા છે, સોરબે છે. બસ હો, આજ માટે આટલો આઈસ્ક્રીમ. આઈસ્ક્રીમ નહીં કહેવાનું, જીલાટો. હવે મને સમજાઈ ગયું કે તમે ફ્રેન્ચાઇઝી આમાં ફાઇનલ કેવી રીતે કરી દીધી. ખરેખર સૌથી વધારે મજા આવી ને તો છેલ્લે કે આ જામફળવાળો ગુઆવા અને લીંબુવાળો કયો? લેમન એન્ડ કુકીઝ. લેમન એન્ડ કુકીઝ જોરદાર છે અને ઘણી બધી હજી ફ્લેવર છે. પણ હવે આપણે મેઇન જે ઓલી પોપ્સિકલ્સ ટ્રાય કરશું. એ આપણે લાઈવ જ બનાવી છીએ અને એ બી તમને દેખાડે છે આપણે જે કઈ રીતે લાઈવ બનાવીને કાઢી છે. જો ભાઈએ જે ઓલું કીવી ને મેંગો રાખેલા હતા ને એ આ રીતના શેપ આવે એટલા માટે. ફ્રૂટ્સ વાળી છે, એમાં ટેસ્ટ બી તમને અલગ અલગ આવશે. કીવીનો બાઇટ લેશો ખાટું લાગશે, મેંગોનો બાઇટ લેશો સ્વીટ લાગશે. કંઈક યુનિક નવું ટ્રાય કરી, કોન્સેપ્ટ બી નવો છે, આવી બી મજા. આમાં નથી કોઈ એસન્સ કે કલર કે કાંઈ શેનો ઉપયોગ નથી થતો? કાંઈ જ નેચરલ બધા પ્યોરલી નેચરલ ફ્રૂટ્સની જ. અને હંમેશા તમારા મોઢા ઉપર સ્માઇલ આવી કેવી રીતે રહી શકે છે મને કયો? અમે તો ઘરે જઈએ તો અમારા ઘરવાળા એમ કે શું ઉતરેલા મોઢા લઈને સામે આવો છો? ના ના, રીએ છે બસ એમ જ સ્માઇલ. મસ્તી નથી કરતો હું. આ ભાઈને છે ને આ બાજુ મેં ઘણા શૂટ કરેલા છે અને આ ભાઈને હું ઘણા સમયથી ઓળખું છું. એના મોઢા ઉપર હંમેશા સ્માઇલ હોય. સારી વાત છે. કંઈક રહસ્ય હોય તો કહેજો. મેરેજ થઈ ગયા? નથી હજી, એટલે જ છે. હવે બીજું શું ટ્રાય કરશું બાપુ? હવે શેક છે, સંડીસ છે, એ બી
અમે નેચરલ જ બનાવી છે, એ બી ફ્રૂટ બેઝ જ બધું નેચરલ જ, એ બી આપણે ટ્રાય કરશું. ઓકે, આ ખરેખર હું એમ કહીશ કે 100% એકવાર અહીંયા આવીને ટ્રાય કરવા જેવી છે. બાકી ઝીલાટો તો ઘણી બધી આપણે જોઈ, ઝીલાટો ને ચીલાટો તો ઘણી બધી છે ટેસ્ટ કરવા માટે. એ બી ફ્લેવર્સ આપણે છે ને એવરી 15 days or 20 days ચેન્જ કરી નાખીએ. આપણી પાસે ઘણા બધા ફ્લેવર છે. નંબર ઓફ રેન્જ કેટલી કહી શકાય? 35 પ્લસ. પછી માનો કે ઓલો આઈસ્ક્રીમ ચીલાટો એ પસંદ આવ્યો અને એ આવે ત્યારે એ ના હોય તો પછી તો બી અમે આપી છીએ, અંદરથી કાઢીને બી આપી. અમારી પાસે સ્ટોકમાં તો હોય. અચ્છા, ઓકે. બટ કસ્ટમર્સ જ્યારે બી આવે ત્યારે ડિફરન્ટ ટેસ્ટ કરવા મળે એટલા માટે ચેન્જ કરતા રહી છે. ઓકે, આ સંડીસ છે ઓટોગ્રાફ. આની અંદર બધા ફ્રૂટ્સ આવશે. ઓકે, બધા ફ્રૂટ્સ આવશે. વેનીલા જીલાટો આવશે, સ્ટ્રોબેરી જીલાટો આવશે. ઓકે. આવી બધી વસ્તુઓ તમે આમ જુઓ ને તો ઓછી જગ્યાએ જોવા મળતી હોય છે. અને ફ્રૂટ્સમાં બી મેં જોયું ઘણા બધા એક્ઝોટિક્સ બધા ફ્રૂટ્સ તમને અહીંયા જોવા મળશે અને એમાંથી આ બધી વસ્તુઓ બને. જેમ કે ક્રેનબેરી છે, પછી રાસબેરી છે, એ બધી નોર્મલી તમને બજારમાં જોવા ન મળે. અને આ શું છે? આ બ્લુબેરીનો શેક છે. ઓકે, આ મિલ્ક અને નેચરલ જ છે એકદમ. આપણે આમાં આપણે જે જીલાટોસ ટ્રાય કર્યા, જીલાટોસનો જે બેઝ હોય વેનીલા, એનાથી જ આપણે શેક્સ બનાવી. એટલે આ બી પ્યોરલી નેચરલ. આમ રેટિંગ્સમાં વાત કરીએ ને, જીલાટો, પછી પોપ્સિકલ્સ, પછી આ ને પછી આ પસંદ આવ્યું હોય એમાં ઓમ તો લાઇનસર જ બધું ચાલતું આવે છે. બાકી ઘણી બધી વસ્તુઓ છે, મેન્યુ બી એમનું બહુ મોટું છે. મેં આજે કંઈક નવો એક્સપિરિયન્સ કર્યો અને રાજકોટમાં તમે લોકો રહેતા હોય તો તમે બી અહીંયા આવી શકો છો. ટૂંક સમયમાં સાહેબે કીધું ઘણા સિટીમાં એમનું ફ્રેન્ચાઇઝી ઓપન થવા જઈ રહી છે. અને બાકી ફ્રેન્ચાઇઝી માટે બી કોઈને ઇન્ક્વાયરી હોય તો સાહેબનો નંબર સ્ક્રીન ઉપર આવતો હોય છે. વિડીયો જો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વધુમાં વધુ શેર કરજો અને 100% હું રિકમેન્ડ કરીશ કે આ જગ્યાએ એકવાર આવીને આ નવું કંઈક ટ્રાય કરો. હેલ્ધી પણ છે અને નવો ટેસ્ટ પણ તમને કરવા મળશે. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક કરીને આગળ શેર કરી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.